હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું સાંજના નાસ્તામાં બાળકોથી લઈ મોટા દરેકને ભાવે તેવો એકદમ ઓછા તેલમાં ટેસ્ટી નાસ્તો, જે ફક્ત 15થી 20 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. ખાવામાં આ નાસ્તો એટલો ટેસ્ટી લાગે છે કે બાળકોને જો લંચ બોક્સમાં તમે આ નાસ્તો એક દિવસ આપશો તો દરરોજ આ જ નાસ્તાની એ લોકો જીદ કરશે. ખાવામાં આ નાસ્તો ઘણો હેલ્ધી પણ છે. સાંજે ક્યારેક તમને હલકી ફૂલકી ભૂખ લાગે ત્યારે શાકભાજીથી ભરપૂર આ નાસ્તો એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો ચલો એને કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે 1 કપ જેટલો રવો લઈશું. આની અંદર તમે બારીક કે પછી મોટો કોઈ પણ રવો લઈ શકો છો. હવે એમાં અડધો કપ આપણે ખાટું દહીં ઉમેરવાનું છે અને એ જ કપથી માપીને અડધો કપ જેટલું આપણે એમાં પાણી ઉમેરીશું. સ્વાદ મુજબ એમાં અડધી ચમચી જેટલું આપણે મીઠું ઉમેરી દઈએ. હવે વિસ્કરથી આપણે બધું જ સરસ મિક્સ કરી લઈશું. અત્યારે બસ આમાં અડધો કપ જ આપણે પાણી ઉમેર્યું છે. આગળ આપણને જેમ જરૂર જણાય એમ આપણે ફરીથી એમાં પાણી ઉમેરીશું. તો બરાબર મિક્સ થઈ જાય એટલે ઢાંકીને 10 મિનિટ એને આપણે રેસ્ટ આપવાનું છે, જેથી રવો સરસ ફૂલી જાય. ત્યાં સુધીમાં સ્ટફિંગ માટે એક કડાઈમાં 1 થી 1.5 ટેબલસ્પૂન તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ટેબલસ્પૂન તાજા જ વાટેલા આદુ લસણ અને મરચાં ઉમેરીશું અને આને 30 સેકન્ડ માટે આપણે સાતવી લઈશું. આદુ લસણ મરચાં સતરાય એટલે એમાં એક મોટી સાઇઝનો બારીક ચોપ કરેલો આપણે કાંદો ઉમેરીશું. બધા જ શાકભાજી અહીંયા મેં જે ચોપર આવે એમાં જ ચોપ કરીને લીધા છે. એક મીડિયમ સાઇઝનું બારીક ચોપ કરેલું કેપ્સિકમ ઉમેર્યું છે. એક નાની સાઇઝની ગાજર બારીક ચોપ કરીને ઉમેરી દઈશું. 2 ટેબલસ્પૂન એમાં ફ્રોઝન મકાઈના દાણા ઉમેરીશું. હવે આમાં શાકભાજીના ભાગનું આપણે થોડું મીઠું ઉમેરી દઈએ અને બસ 2 થી 3 મિનિટ આ શાકભાજીને આપણે ચડવા દેવાના છે. બિલકુલ પણ આપણે આને ઓવરકુક નહીં કરીએ. તો અહીંયા મીડિયમ ફ્લેમ પર બસ 2 થી 3 જ મિનિટ આ શાકભાજીને મેં સાતળ્યા છે. વધારે આપણે એને ઓવરકુક નથી કરવાના, ક્રન્ચી જ રાખીશું. હવે એની અંદર આપણે 2 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. બટાકાને બાફીને છોલીને મેં છીણી લીધા હતા. સ્વાદ પ્રમાણે બટાકાના ભાગનું એમાં મીઠું ઉમેર્યું છે અને બરાબર એને મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ થઈ જાય એટલે બસ 2 જ મિનિટ માટે આ સ્ટફિંગને આપણે કૂક થવા દેવાનું છે. 2 મિનિટ કૂક થાય એટલે હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ સ્ટફિંગને આપણે સરસ ઠંડુ થવા દઈશું. સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે સીટ બનાવી લઈશું. તો એના માટે આપણે જે ખીરુંને રેસ્ટ આપ્યો હતો 10 મિનિટ માટે, એને તમે જોઈ શકો છો સરસ આપણું ખીરું જે છે, રવો આપણો સરસ ફૂલી ગયો છે. તો હવે એની અંદર આપણે અડધો કપ જેટલું પાણી આમાં બીજું ઉમેરીશું. આની અંદર મોટો કે બારીક કોઈ પણ રવો લેશો એ ચાલશે, કારણ કે એમ પણ આપણે મિક્સરમાં એને પીસી જ લેવાનું છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. એની અંદર આપણે એને એડ કરીને એકદમ સ્મૂધ પીસી લઈશું. બિલકુલ પણ રવો જે છે દેખાવો ના જોઈએ એ રીતનું આપણે સ્મૂધ એને પીસવાનું છે. પીસ્યા વગર જો ડાયરેક્ટ જ તમે સીટ બનાવશો તો એ તમે જ્યારે ફેરવવા જશો ત્યારે તૂટી જ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ આપણું જે મિશ્રણ છે એકદમ સ્મૂધ તૈયાર થઈ ગયું છે. આ રીતનું એકદમ સ્મૂધ અને પતલું રાખવાનું છે. તો હવે આ મિશ્રણને આપણે સેમ બાઉલની અંદર કાઢી લઈએ. હવે એની અંદર 1 ટેબલસ્પૂન લીલા ધાણા ઉમેરીએ અને બરાબર એને મિક્સ કરી લઈએ. હવે શીટ બનાવવા માટે આપણે ગેસ ઉપર એક ગ્રીલ પેન ગરમ કરી લેવાનું છે. પેન ગરમ થઈ જાય એટલે એના ઉપર આપણે આ રીતે પીછીથી થોડું તેલ ગ્રીસ કરી લઈશું. હવે આપણે જે ખીરું બનાવ્યું હતું એ ખીરુંને આપણે આ ગ્રીલ પેનની અંદર સ્પ્રેડ કરવાનું છે. તો આ રીતે આખા પેનમાં આપણે એને ફેલાવી દઈશું. પતલું જ રાખવાનું છે, વધારે પડતું એને જાડું નહીં રાખીએ. આનાથી પણ થોડું પતલું રાખવા માંગો તો પણ રાખી શકાય છે. તો ઉપરથી આ જે શીટ છે થોડી ડ્રાય થાય એટલે આપણે પીછીથી થોડું તેલ ફરીથી આ રીતે ગ્રીસ કરી લઈશું. હવે આપણે કોઈ સ્પેચ્યુલા કે તાવેથાની મદદથી બધી બાજુથી આ રીતે પહેલાં એને છોડાવી દઈએ અને બીજી બાજુ એને આપણે ફેરવી દઈશું. પહેલી જે શીટ તમે બનાવો એમાં થોડું તમારે ધ્યાન આપવાનું છે, એ કદાચ થોડી આ રીતે તૂટી શકે છે. પછી બીજી, ત્રીજી, ચોથી જેટલી પણ શીટ તમે બનાવશો એ ફટાફટ ઉકળી જશે. તો પહેલાં બધી 4 સાઈડથી એને છૂટું કરી લેવાનું છે, નહીં તો એક બાજુથી પણ થોડું ચોંટી જશે તો આ રીતે તૂટી જશે. તો બીજી બાજુ પણ આપણે 1-2 મિનિટ એને શેકાવા દઈએ, પછી આપણે એક પ્લેટમાં એને લઈ લેવાની છે. તો ટોટલ આ શીટને શેકાવવામાં 3 થી 4 મિનિટનો જ સમય લાગે છે. 3-4 મિનિટ થાય એટલે આ રીતે એક પ્લેટમાં એને મેં કાઢી લીધી છે. તો સેમ આ જ રીતે આપણે બીજી પણ શીટ બનાવી લઈશું. આટલી ક્વોન્ટિટીમાં 5 થી 6 શીટ બનીને તૈયાર થશે અને 2 શીટ બનાવ્યા પછી પાણી પણ ખીરુંની અંદર મેં બીજું અડધો કપ જેટલું રેડ્યું હતું, કારણ કે જે રવો છે જેમ જેમ રવાને રેસ્ટ મળે એમ એ
ફૂલતો જશે અને એનાથી મિશ્રણ આપણું ગાઢું થતું જશે. એટલે વચ્ચે વચ્ચે જો તમને લાગે કે રવો ફૂલી ગયો છે, મિશ્રણ જાડું થઈ ગયું છે, તો પાણી તમારે થોડું બીજું રેડી દેવું. તો બીજી શીટ પણ તમે જોઈ શકો છો, અહીંયા એકદમ સરસ બની છે. બિલકુલ પણ આ શીટ આપણી તૂટી નથી. પહેલાં જે બનાવો પહેલી શીટ એમાં થોડું તમારે ધ્યાન રાખવાનું છે. તો આ જ રીતે આપણે બાકીની બધી જ શીટ રેડી કરી લઈશું. તો આને પણ 2 મિનિટ થઈ એટલે ફેરવીને ફરીથી 2 મિનિટ શેકી છે. 3-4 મિનિટમાં જ આપણી શીટ અહીંયા રેડી થઈ જાય છે. હવે એક પ્લેટની અંદર આપણે જે શીટ તૈયાર કરી હતી એ મેં લઈ લીધી છે. હવે એની ઉપર આપણે ગ્રીન તીખી ચટણી લગાવીશું. આ રીતે સેન્ટરમાં લગાવવાની છે. સ્ટફિંગમાં આપણે અહીંયા આદુ, લસણ, મરચાં અને મીઠું સિવાય કોઈ જ મસાલા એક્સ્ટ્રા એડ નથી કર્યા. તો પણ આ નાસ્તો એટલો ટેસ્ટી લાગશે કે તમે ખાશો તો ખાતા રહી જશો. થોડો આ રીતે આપણે ટોમેટો કેચઅપ પણ લગાવી દઈશું. હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ પણ આપણે આ રીતે વચ્ચે સેન્ટરમાં મૂકીશું. સ્ટફિંગની ક્વોન્ટિટી તમે વધારે ઓછી તમારા અકોર્ડિંગ રાખી શકો છો. હવે આપણે ક્રન્ચીનેસ માટે ઉપર થોડી બારીક ચોપ કરેલી ગાજર અને થોડા બારીક ચોપ કરેલા કાંદા મૂકીશું, જે ટોટલી ઓપ્શનલ છે. નહીં મૂકો તો પણ ચાલશે, પણ એનાથી થોડું ખાતી વખતે ક્રન્ચીનેસ આવે છે. હવે ઉપર આપણે થોડું ચીઝ છીણીશું. ચીઝ તમે તમારા અકોર્ડિંગ વધારે ઓછું છીણી શકો છો. સ્કીપ કરવું હોય તો પણ કરી શકો છો. થોડી આ રીતે બારીક સેવ ભભરાવી દઈશું. હવે ફરીથી આપણે ટોમેટો કેચઅપ એડ કરવાનો છે. તો આ વખતે આપણે આ રીતે પાઇપિંગ બેગમાં કેચઅપ ભરીને અનઇવનલી આ રીતે એડ કરી દઈશું. અને સેમ આ જ રીતે મેયોનીઝને પણ મેં પાઇપિંગ બેગમાં ભરી દીધું છે. એને પણ આ રીતે અનઇવનલી આપણે એડ કરીશું. આ રીતે કેચઅપ અને મેયોનીઝથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો બંને સાઈડથી હવે એને આ રીતે ફોલ્ડ કરી દઈશું અને હવે એને કટ કરી લઈશું. તો તમે જોઈ જ શકો છો, એકદમ સોફ્ટ આપણી શીટ રેડી થઈ છે. તો આ જ રીતે આપણે બાકીની બધી જ રેડી કરી લેવાની છે. આ નાસ્તો ક્રિસ્પી નથી બનતો. દાંત વગરના વડીલો પણ આરામથી ખાઈ શકે એટલો સોફ્ટ અને ટેસ્ટી આ નાસ્તો બને છે. તો હવે એની ઉપર આપણે ગાર્નિશિંગ માટે થોડો કેચઅપ અને થોડું મેયોનીઝ આ રીતે પાઇપિંગ બેગમાં જે ભર્યું હતું એનાથી જ અનઇવનલી એડ કરી દઈશું. તમે એમને પણ એને ખાઈ શકો છો. ગ્રીન ચટણી પણ ભરીને આ રીતે તમારે અનઇવનલી ડેકોરેટ કરવું હોય તો કરી શકાય છે. થોડી બારીક સેવ અને લીલા ધાણા એડ કરી દઈશું. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ